नमस्कार विद्यार्थी मित्रों, आज धोरण 12 विषय भूगोल चैप्टर 4 मानवीय द्वितीय चतुर्थ और पंचम प्रवृत्ति विषय अभ्यास करीशुं। गया प्रकरण में आपने जोयुं हतुं प्रथम और द्वितीय प्रवृत्ति जोई। चौथा प्रकरण की अंदर आपणे द्वितीय चतुर्थ और पंचम प्रवृत्ति विषय आगे अभ्यास करीशुं। आपका परिवार में कोई बीमार पड़े ત્યારે આપણે ડાક્ટરની પાસે લઈ જઈએ છીએ, તો ક્યારેક હોસ્પિટલમાં લઈ જઈએ છીએ, શાળામાં શિક્ષક તમને ભણાવે છે, જ્યારે કોઈ વિવાદ ઊભો થાય ત્યારે આપણે કોર્ટમાં વકીલ પાસે કાનૂની સલાહ લઈએ છીએ। આવી રીતે ડાક્ટર, વકીલ, શિક્ષક અને ભૂમિઓ વગેરે બધા વ્યવસાયમાં આવશે, એટલે કે એ લોકો નિશ્ચિત રકમ લઈ પોતાની સેવાઓ પૂરી પાડે છે। આવી સેવાઓમાં કોઈ ચીજ વસ્તુનું ઉત્પાદન થતું નથી, તેથી એટલે કે માનવીને આપી શકાય તેવી સેવાઓને તૃતીય પ્રવૃત્તિમાં સમાવેશ થશે। દાખલા તરીકે સ્વાસ્થ્ય, કલ્યાણ, શિક્ષણ, મનોરંજન, વેપાર, પરિવહન વગેરે તૃતીય પ્રવૃત્તિની સેવામાં સમાવેશ એનો થશે। આ પ્રકારની સેવામાં કોઈ વસ્તુ ઉત્પાદન થતું નથી, પણ તેને તો પગાર, વેતન અને મજૂરીના અપ્રત્યક્ષમાં રૂપમાં જ માપી શકાય છે। એટલે કે એને પગાર મળે છે, સેવાના બદલામાં પગાર મળે છે, વેતન મળે છે, અથવા તો અપ્રત્યક્ષ રૂપ માપી ન શકાય રીતે પૈસા મળે છે। તૃતીય પ્રવૃત્તિમાં ઉત્પાદન અને વિનિમય બંને જોડાયેલા છે। તૃતીય પ્રવૃત્તિની અંદર ઉત્પાદન અને વિનિમય બંને જોડાયેલા છે। ઉત્પાદન કાર્યમાં સેવાઓની પ્રાપ્તિ સમાવિષ્ટ છે, જેનો ઉપયોગ અંતરના પરિબળને બિન અસરકારક બનાવવામાં ઉપયોગી થાય છે। દ્વિતીય અને તૃતીય પ્રવૃત્તિઓ વચ્ચે મુખ્ય તફાવત એ છે કે ઉત્પાદન તકનીકી, મશીનરી અને ફેક્ટરી દ્વારા થતી પ્રક્રિયાઓ કરતાં કારીગરની વિશિષ્ટ કુશળતાઓ, અનુભવ અને જ્ઞાન ઉપર નિર્ભર છે। હવે જોઈએ તૃતીય પ્રવૃત્તિ, તૃતીય સેવાઓ જેને કહી શકાય। સમગ્ર વિશ્વમાં ઉદારીકરણ અને ખાનગીકરણના પરિણામે આધુનિક ક્ષેત્રના કદ અને એના ભૂમિકા બંનેમાં વધારો થયો છે। ઉદારીકરણ અને ખાનગીકરણના કારણે ખાનગીકરણ એટલે વ્યક્તિનું પોતાનું સાહસ, પોતાનું ઉત્પાદન, પોતાની માલિકી ધરાવતી કંપનીઓ, ફેક્ટરી વગેરે, એટલે કે ઉદ્યોગો। ઉદારીકરણ એટલે તેમાં ઉત્પન્ન થતો માલ, તેમાં ઉત્પન્ન થતી ચીજ વસ્તુઓ વિદેશમાં બીજા દેશોમાં પહોંચાડવી, કે આખી જે પ્રક્રિયા છે એ ખાનગીકરણ અને ઉદારીકરણ કહી શકાય। વર્ષો પહેલા કોઈ પણ દેશનો માલ કોઈ પણ દેશને આપણે આપી શકતા અને લઈ શકતા, હવે એવું નથી રહ્યું। 1991માં સરકારની નીતિ એવી રહી છે, ઉદારીકરણ નથી, જેથી કરીને આપણી કોઈ પણ વસ્તુ બીજા દેશને આપી શકીએ છીએ। એમાં ખાસ પ્રકારના ટેક્સ પણ ઓછા હોય છે, આના કારણે ઉદારીકરણને આર્થિક વેગ મળી રહ્યો છે। સરકાર સૌથી વધુ લોકોને રોજગારી આપે છે, કારણ કે તે લોકોને રક્ષણ, શિક્ષણ, સ્વાસ્થ્ય, સફાઈ, કલ્યાણ, પરિવહન સુવિધાઓ, કાયદાકીય વ્યવસ્થાઓ જેવી અનેક પ્રકારની સેવાઓ સાર્વત્રિક રીતે પૂરી પડે છે। વિકસિત દેશોમાં દેશની અંદર અને બહારની સેવાની નિકાસ વધવાથી પણ સેવા ક્ષેત્રમાં વધારો થયો છે। અનેક દેશો વિદેશી ગ્રાહકોને સેવાનું વેચાણ કરીને વધુ કમાણી કરી રહ્યા છે। વિશ્વ સ્તરે મોટા પાયે સેવાઓનો વેપાર થઈ રહ્યો છે। આર્થિક વિકાસ માટે સેવાઓ વધુ મહત્વની છે। સ્વાસ્થ્ય અને કલ્યાણ, શિક્ષણ, મનોરંજન, વાણિજ્ય સેવાઓ, પરિવહન વગેરે પ્રવૃત્તિઓ સેવાઓ સાથે સંબંધ ધરાવે છે।
વાણિજ્યની સેવાઓ કંપનીની ઉત્પાદકતા અને ક્ષમતામાં વધારો કરે છે, તેમ છતાં તેના કાર્યને જાળવી રાખવા પણ સહાય કરે છે। જાહેરાત જાહેરાતો કર્મચારીની પસંદગી કરવી, અધિકારીને અપાતું શિક્ષણ પ્રશિક્ષણ તેના ઉદાહરણો છે। જ્યાં વિકસિત અર્થવ્યવસ્થા છે ત્યાં સેવા પર આધારિત વિકાસમાં તેની માંગ વધુ હોય છે। આવા દેશોના સેવા ક્ષેત્રમાં રોકાયેલા લોકોના આર્થિક સ્તરમાં વૃદ્ધિ થઈ છે। વિકાસશીલ દેશોમાં ઉત્પાદનની ક્ષેત્રની તુલનામાં સેવા ક્ષેત્રનો ઝડપથી વિકાસ થઈ રહ્યો છે, વિકાસ સાધી રહ્યો છે, રાષ્ટ્રીય આવકમાં તેનાથી સારી વૃદ્ધિ થઈ રહી છે। સેવાકીય ક્ષેત્રોનું કૌશલ્ય અનુભવ અને જ્ઞાન ધરાવતા કર્મચારીની માંગ વૈશ્વિક બજારોમાં વધી રહી છે। વધુ વેતનવાળી નોકરી કોઈ ને કોઈ સ્વરૂપે માહિતી સંગ્રહ પ્રક્રિયા અને પસંદગી જોડાયેલી છે। વિશ્વના મોટાભાગના દેશો શરૂઆતમાં પ્રાથમિક પ્રવૃત્તિઓ, પછી દ્વિતીય પ્રવૃત્તિઓ અને ત્યાર પછી ક્રમશઃ તૃતીય પ્રવૃત્તિ, ચતુર્થ પ્રવૃત્તિ અને પંચમ પ્રવૃત્તિને સ્થાન પ્રાપ્ત કરે છે। તૃતીય પ્રવૃત્તિઓ જે સેવાની છે અને સેવાના મુખ્ય વિભાગો આ પ્રમાણે છે। આઠ વિભાગો છે સેવાના મુખ્ય વિભાગો: વેપાર વિષયક સેવાઓ, પરિવહન સેવાઓ, સંચાર સેવાઓ, મનોરંજન સેવાઓ, વાણિજ્ય સેવાઓ, સ્વાસ્થ્ય અને શિક્ષણ સેવાઓ, સમાજ કલ્યાણ સેવાઓ અને નાણાકીય બચતો માટેની સેવાઓ। આ બધી એટલે કે આઠ પ્રકારની સેવાઓ આવશે, તૃતીય પ્રવૃત્તિની આઠ પ્રકારની અંદર સેવાઓ આવશે। સૌથી પહેલા આપણે વાત કરીએ વેપાર વિષયક સેવાઓ। વેપાર શબ્દ આવો એટલે એની અંદર ખરીદ વેચાણની વાત થાય, ખરીદ વેચાણની પ્રવૃત્તિનો સમાવેશ થાય। અહીં સેવાનો ઉદ્દેશ એ આર્થિક લાભ મેળવવા। આમાં બે પ્રકારની સેવાઓ અપાય છે દેશની: ગ્રામીણ વેપાર કેન્દ્રો અને નગર બજાર કેન્દ્રો, બે પ્રકારની સેવાઓ અપાય છે। અહીં છૂટક તથા જથ્થાબંધ વેપાર, સૌંદર્ય પ્રસાધન તથા સમારકામને લગતી સેવાઓ પૂરી પાડવામાં આવે છે। એટલે આ બધી જે બંને પ્રકારની સેવાઓથી પરિવહન સેવા, ખાસ કરી સૌંદર્ય પ્રસાધનો અને સમારકામને લગતી સેવાઓ, એ વેપાર વિષયક સેવાઓની અંદર સમાવે છે। આ પહેલો વિભાગ। બીજો વિભાગ પરિવહન સેવાઓ, એટલે યાતાયાતના સાધનોની વાત છે। પરિવહન સેવા દ્વારા તૈયાર માલ કે કાચા માલને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવામાં આવે છે। એમાં રેલવે અને પાકી સડકો પર થતું પરિવહન એ ઉત્તમ સેવાનું ઉદાહરણ રૂપ છે। આ ઉપરાંત આંતરિક આંતરરાષ્ટ્રીય હવાઈ માર્ગો, જળમાર્ગના આવા આગમનની સેવાઓ પૂરી પાડે છે। વૈશ્વિક વેપારમાં બંને માર્ગો ખૂબ જ મહત્વના સાબિત થયા છે। વૈશ્વિક એટલે વિશ્વ સ્તરે થતો વેપાર, એક દેશમાંથી ઘણા બધા દેશોમાં થતો વેપાર, અને વેપાર માટે વેપાર જે કઈ ચીજ વસ્તુઓ હોય એ ચીજ વસ્તુઓને બીજા દેશમાં પહોંચાડવા માટે જે માધ્યમ છે એ આખું માધ્યમ એટલે કે આંતરરાષ્ટ્રીય જળમાર્ગો, આંતરરાષ્ટ્રીય હવાઈ માર્ગો, એ બધા પરિવહન સેવાઓ આવશે। એટલે કે આંતરરાષ્ટ્રીય પરિવહન સેવાઓનો પણ તૃતીય વેપારની અંદર વિભાગમાં સમાવેશ થશે। ત્રીજો વિભાગ છે તૃતીય પ્રવૃત્તિના સેવાના મુખ્ય વિભાગમાં ત્રીજો વિભાગ સંચાર સેવાઓ। સંચાર એટલે સંદેશાની આપ લે, કોઈ પણ સંદેશો મોકલવો હોય લેખિત અથવા શાબ્દિક, તો એ માટેનું જે માધ્યમ છે, કયું માધ્યમ? મોબાઈલ, ઇન્ટરનેટ, ટેલિફોન વગેરે ઉપગ્રહોને કારણે સંચાર સેવાઓ વ્યાપક બની છે, વિશ્વ સ્તરે બની છે। ટપાલનું પ્રભુત્વ વર્તમાન સમયમાં ઘટ્યું નથી, રેડિયો દૂરદર્શન દ્વારા ઘટનાઓ સમાચારો વક્તાઓના વક્તવ્યો સમગ્ર વિશ્વના શ્રોતાઓ માટે ખૂબ જ પ્રસારિત થાય, ઝડપથી પ્રસારિત થાય, તેથી તેને સમૂહ માધ્યમ કહેવાય છે। જાહેરાતો અને મનોરંજનના આ ઉત્તમ માધ્યમો બન્યા છે।
समाचार पत्रों विश्वभरना समाचारों वाचकों सुधी पहुंचाड़े इंटरनेट ना कारण संचार सेवा में भारी क्रांति थई रही छे। चौथो जे मुख्य विभाग छे मनोरंजन सेवा। मनोरंजन मानवी ने मानसिक तनावथी दूर करवाने अगत्यनो माध्यम छे मनोरंजन। क्या क्या साधनों द्वारा मनोरंजन मेळवी शकाय तो फिल्मों द्वारा फिल्मों दूरदर्शन आ सिवाय जोईए तो रेडियो वर्षो पहला नाटकों मोबाइल तथी यदि मनोरंजन रूपे ढोरूपी पण कितक मतलब आ रीते वर्षो पहला मनोरंजन साधन तो ढोरूपी साहित्य कितक व्यक्ति ने साहित्य वाँचवा शौक हो साहित्य द्वारा पर मनोरंजन मेरे संगीत द्वारा पण मेळवी शकाय एटले आ बधा जे मनोरंजन पूरु पाड़ता महत्वना साधनों बनी शक। फिल्मों दूरदर्शन रेडियो नाटक मोबाइल ओटीपी साहित्य संगीत मनोरंजन सेवाए मानसिक तनाव दूर कर व्यक्ति ने कार्य करने सक्षम बनाए मनोरंजन सेवा थी आनंद मिले। वर्तमान समय में आप बात करिए तो प्रवास पर्यटन दूरदर्शन वगैरह मनोरंजन मुख्य मध्यमों बनी शक। मनोरंजन मुख्य मध्यम क्या वर्तमान समय में तो प्रवास पर्यटन स्थलों दूरदर्शन आ महत्वना मनोरंजन व्यक्ति साधनों बनी सकते मध्यम। चौथा नंबर आपसे तृतीय पंक्ति सेवा मुख्य विभाग में वाणिज्यक सेवाओं वाणिज्यक एट के जाहिर खबरों वकीलों द्वारा अपाती कायदाकीय सलाहों बैंकनी सेवाओं पची जनसंपर्क सेवाओं कर्मचारी कौशल विकसा माटे अपातु प्रशिक्षण नाणाकीय व्यवहारों जानकारों अने सलाहकार हिसाब विषय कारकुन आ वगैरह प्रकार की सेवाओ है ये उत्पादन कार्य एक हिस्सो उत्पादन कार्य में एक महत्व योगदान है। उत्पादन कार्य विकास में ये महत्व निर्णयों मददरूप बने एम कही शक। जाहिर खबरों द्वारा पोताना उत्पादनों प्रचार सैलानी कर सकते जाहिर खबरों ने पोता विस्तृत नेटवर्क धरा बॉरो नेटवर्क धरा जाहिर जाहरातों द्वारा जे वस्तु अपने बड़ा प्रमाण में ज्ञान धरा सकता द्वारा उत्पादित माल की महिती गुणवत्ता विशेषताओं उपभोक्ता सुधी पहुँचाड़ी सकता। छठा नंबर आशे स्वास्थ्य और शिक्षण सेवा आप तृतीय सेवाओं ने एक महत्व विभाग ने स्वास्थ्य और शिक्षण सेवा स्थानिक स्वराज संस्थाओं स्थानिक स्वराज प्रश्न ये था कि स्थानिक स्वराज संस्थाओं कई कई पहलू त्रण प्रकार माळखुं गामना वहीवट ग्राम पंचायत करे ग्राम पंचायत नगर ना वहीवट नगरपालिका करे नगरपालिका महानगर वहीवट महानगरपालिका करे तालुका पंचायत जिला पंचायत आ पांच प्रकार के स्थल ये स्थानिक स्वराज संस्थाओं बनी सकते। राज्य सरकार केंद्र सरकार प्रजाना कल्याण माटे विविध प्रकार की सेवाओं पूरी पाड़े घने प्रकार की सेवाओं पूरी पाड़े स्थानिक स्वराज संस्था राज्य सरकारों अने केंद्र सरकार ये प्रजाना हित माटे प्रजाना कल्याण माटे घनी बड़ी प्रकार की विविध प्रकार की योजनाओं सेवाओं पूरी पड़े योजनाओं एम परिवहन सेवाओं संदेशा व्यवहार व्यापार मनोरंजन सड़क निर्माण एट रस्ताओं निर्माण कार्य कर सड़क पाकी सड़कों बनावी एम पुलों बनावा ये शिक्षण सिंचाई योजनाओं એટલે ખેડૂતલક્ષી યોજનાઓ છે આ સિંચાઈ યોજનાઓ ઊર્જા ઉત્પાદન ઊર્જાનું ઉત્પાદન કરવું સ્વાસ્થ્ય એટલે હોસ્પિટલો દવાખાના વગેરે ક્ષેત્રો જે વિશાળ સેવાઓ છે એ નાગરિકોને પૂરી પાડીને તેના સર્વાંગી વિકાસમાં સરકાર મદદ કરે છે। આ ઉપરાંત સામાજિક સાંસ્કૃતિક વગેરે ક્ષેત્રોની જે સેવાઓ છે એ પણ સરકાર આપે છે। खानगी असरकारी के सरकारी तंत्र द्वारा सरकारी तंत्र की शालाओं महाशालाओं विश्वविद्यालय संचालन ये आ सेवाओं की अंदर आ
એટલે તૃતીય પ્રકારની સેવાઓની અંદર સામેલ છે. જેથી સાક્ષરતાનું પ્રમાણ વધે એ માટે સરકાર તમામ પ્રકારના પ્રયત્નો કરે છે. આ ઉપરાંત દવાખાના, આરોગ્ય કેન્દ્રો અને હોસ્પિટલો દ્વારા લોકોને સ્વાસ્થ્ય સેવાઓ પ્રાપ્ત થાય છે સરકાર દ્વારા. એટલે છઠ્ઠો જે પ્રકાર સ્વાસ્થ્ય અને શિક્ષણ સેવાઓ એ તૃતીય પ્રકારની સેવાઓના વિભાગમાં એનો સમાવેશ થશે. સાતમા નંબરે આવશે સમાજ કલ્યાણ સેવા. સમાજનું કલ્યાણ થાય તેવી કઈ કઈ સેવાઓ છે એની આપણે વાત કરીએ તો મહિલા મંડળો, મહિલાઓનું મંડળ રચવાનો પણ અધિકાર આપેલો છે, એ પણ તૃતીય પ્રકારની સેવાઓમાં સમાવેશ થશે. જ્ઞાતિ સંગઠનો બાંધવા, જ્ઞાતિ સંગઠનો ઉભા કરવા, યુવા મંડળો રચવા, જુદા જુદા પક્ષોના પોતાના સંગઠનો, આ બધા જે સંગઠનો જે વાત કરે એ સામાજિક અને આર્થિક ક્ષેત્રની સેવાઓની અંદર એનો સમાવેશ. સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા બાળ ચિકિત્સા, બેટી બચાવો, પાણી બચાવો, પર્યાવરણ જાળવો, સ્ત્રી સશક્તિકરણ, મહિલાઓનો મોભો વગેરે પ્રકારની ઝુંબેશો ચલાવી સામાજિક જાગૃતિ અને નવી ચેતનાના પ્રાણ લોકોમાં પૂરે છે. આવા સમાજ ઉપયોગી મંડળો દ્વારા સમાજ કલ્યાણ માટેની સેવાઓ જે પ્રાપ્ત થાય છે તે પણ તૃતીય પ્રવૃત્તિની અંદર સમાવેશ થશે. આઠમું નાણાકીય બચતો માટે છે. નાણાં એટલે કે પૈસા એકઠા કરવા, લોકોની બચત સાચવી રાખી એ કામ પણ કરે છે બેંકો કરે છે. બેંકોના પણ એમાં ઘણા બધા પ્રકારો છે. જાહેર ક્ષેત્રની બેંકો, ખાનગી ક્ષેત્રની બેંકો અને સરકાર ક્ષેત્રની બેંકો એ લોકોની નાણાકીય બચતો સાચવે છે અને લોકોને રીતે આર્થિક લાભ આપે છે, પૂરા પાડે છે. બેંકો એ વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રને પણ નાણાકીય વ્યવહાર જાળવા સહાયક બને છે. ઉદ્યોગ શરૂ કરવા માટે પણ બેંકો લોન સ્વરૂપે નાણાકીય મદદ કરે છે. એટલે આ રીતે વ્યવહાર જાળવા માટે ઘણી ઉપયોગી છે બેંકો. એટલે વીમા ક્ષેત્રમાં કામ કરતી કેટલીક સંસ્થાઓ વ્યક્તિના જીવન અને જાનમાલને વીમા કવચ પૂરું પાડે છે. એટલે નાણાકીય બચતો માટેની જે સેવાઓ છે એ પણ તૃતીય પ્રવૃત્તિની અંદર સમાવેશ થશે. આ સિવાય દેશની ટપાલ કચેરી પણ લોકોને પોતાની બચતો વધારવા પ્રોત્સાહન આપે છે. આ રીતે તૃતીય પ્રવૃત્તિઓ લોકોને વિશેષ પ્રકારની સેવાઓ પૂરી પાડે છે. એટલે આવી આઠ પ્રકારની એ તૃતીય પ્રવૃત્તિના મુખ્ય વિભાગો ગણી શકાય. પ્રશ્ન પૂછી શકાય કે તૃતીય પ્રકારની સેવાઓના વિભાગો, મુખ્ય વિભાગો કેટલા અને કયા કયા? તો કુલ આઠ વિભાગો છે. પહેલો વિભાગ વેપાર વિષયક સેવાઓ, બીજો વિભાગ પરિવહન સેવાઓ, ત્રીજો વિભાગ સંચાર સેવાઓ, ચોથો વિભાગ મનોરંજન સેવાઓ, પાંચમો વિભાગ વાણિજ્યક સેવાઓ, છઠ્ઠો વિભાગ સ્વાસ્થ્ય અને શિક્ષણ સેવાઓ, સાતમો વિભાગ સમાજ કલ્યાણ સેવાઓ અને આઠમો વિભાગ નાણાકીય બચતો માટેની સેવાઓ. આવા આઠ વિભાગો એ તૃતીય પ્રવૃત્તિની સેવાઓ છે એની અંદર સામેલ કરવામાં આવે છે. જાપાન, જર્મની વગેરે દેશો પોતાના દેશમાં આવેલા કારખાનામાં જ વિશ્વના બજારો માટે જે ચીજ વસ્તુઓ બનાવે છે, છતાં આ દેશો પણ ઉત્પાદન પ્રવૃત્તિ દ્વારા પ્રાપ્ત થતી રોજગારી ઘટવા લાગી છે. સફળ ઔદ્યોગિક ગૃહોમાં પણ આવી અસર જોવા મળે છે. 1950 અને 60ના દશકામાં આ પ્રકારની રોજગારીમાં મંદી યુએસએ એટલે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકાના ન્યૂ ઇંગ્લેન્ડમાં આવી. 1970માં ઉત્પાદકતામાં મંદી આવી જતો મધ્ય એટલાન્ટિકના જે વર્જિનિયા, મેરીલેન્ડ અને એલાવા રાજ્યોમાં રોજગારી કરતા અનેક કારીગરો બેકાર બન્યા, જેથી તૃતીય પ્રકારની સેવાઓની પ્રવૃત્તિઓ વિકસિત થઈ હતી. હવે જે ચતુર્થ પ્રવૃત્તિ અહીંયા આપણા અત્યાર સુધી તૃતીય પ્રવૃત્તિ એટલે શું, તૃતીય પ્રવૃત્તિમાં કઈ કઈ પ્રવૃત્તિનો સમાવેશ થાય છે અને તૃતીય પ્રવૃત્તિના મુખ્ય વિભાગો કેટલા કયા છે એની આપણે હવે જોઈએ. ચતુર્થક પ્રવૃત્તિમાં માનવીની વિશિષ્ટ પ્રકારની સેવાઓનો સમાવેશ થાય. ચતુર્થક શબ્દનું તાત્પર્ય એ છે કે તેનો સંબંધ
उच्च बौद्धिक व्यवसाय साथ जोड़ाया गया। उच्च बौद्धिक व्यवसाय के जेनु कार्य चिंतन संशोधन अने विकास माटे नवा विचारो आपवानुं छे। विश्वमां ओछा लोको एक चतुर्थ प्रवृत्तिमां जोड़ाया छे, ओछा विकसित देशोमां तेनुं प्रमाण वधु छे। आ प्रवृत्ति साथे जोड़ायेला लोकोनी विशेषता ए छे કે તેઓ ઊંચું વેતન અને ઊંચો મુદ્દો પ્રાપ્ત કરવા ખૂબ જ ગતિશીલ છે। વધુ વેતનવાળી નોકરી કોઈને કોઈ સ્વરૂપે માહિતી સંગ્રહ પ્રક્રિયા અને પ્રસારણથી જોડાયેલી છે। કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના કારણે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોની કાર્યક્ષમતામાં ખૂબ જ વધારો થવા પામ્યો। આઈટી એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ક્ષેત્રમાં क्रांतिकारी परिवर्तन થવાના કારણે ज्ञान आधारित उद्योग माहिती સાથે જોડાયેલી સેવાઓ અને વિશિષ્ટ ક્ષેત્રોમાં સંશોધન સેવાઓ એ આ પ્રકારની ચતુર્થ પ્રવૃત્તિની અંદર આવશે। એટલે ચતુર્થ પ્રવૃત્તિની અંદર ખાસ તો બૌદ્ધિક વ્યવસાય જોડાય છે, બૌદ્ધિક લોકો જોડાય છે કે જે વિશ્વની અંદર તેનું પ્રમાણ ખૂબ જ ઓછું છે, વિકસિત દેશોમાં વધુ છે। વિકસિત દેશો लेके यूएसए, यूके, जापान, फ्रांस, चाइना वगैरह देशों ये विकसित देशों के अंदर रहनुमा आपको विकासशील देशों में गणती एटले के चतुर्थ प्रवृत्ति के अंदर उच्च बौद्धिक व्यवसाय जोड़ाये कही सकते। हम जो इन्फॉर्मेशन टेक्नोलॉजी जिन्हें आईटी कहते हैं, ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે માહિતીનું સંયોજન કરવું, પ્રોસેસિંગ કરવી, માહિતીનો મોટા પાયે સંગ્રહ અને પ્રસારણ સહાયભૂત થતા સાધનો એટલે કે આઈટી ઇન્ફોર્મેશન ટેકનોલોજી। એક વાક્યમાં પ્રશ્ન પૂછી શકાય છે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે શું? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે માહિતીના સંયોજન, પ્રોસેસિંગ, માહિતીનો મોટા પાયે સંગ્રહ અને પ્રસારણમાં સહાયભૂત થતા સાધનોનો સમૂહ એને શું કહી શકાય? ઇન્ફોર્મેશન ટેકનોલોજી। અત્યારે ઝડપી વિકાસ દૂરસંચાર ઉપગ્રહોને આભાર છે, ઉપગ્રહોને કારણે જ આ ઝડપી વિકાસ શક્ય બન્યો છે, ઉપગ્રહોને કારણે જ આઈટી એ વિકસિત બન્યો છે। ઇન્ફોર્મેશન ટેકનોલોજી એ ઉપગ્રહને આભારે છે કે જે તો ખોટું નહીં કહે છે, તેમાં ઘણા પ્રકારની તકનીકનો સંયુક્ત સ્વરૂપ છે। તેમાં સૂક્ષ્મ ઇલેક્ટ્રોનિક્સ, સૂક્ષ્મ ઇલેક્ટ્રોનિક્સ એટલે નાના કદના કોમ્પ્યુટર જેને કહી શકાય, નાના ઇલેક્ટ્રોનિક્સ સ્પેરપાર્ટ, કોમ્પ્યુટર, સંદેશા વ્યવહાર, પ્રસારણ, ઓપ્ટિક ઇલેક્ટ્રોનિક્સનો સમાવેશ થાય છે। તકનીકીનું સંયુક્ત સ્વરૂપ એટલે સૂક્ષ્મ ઇલેક્ટ્રોનિક્સ, કમ્પ્યુટર, સંદેશા વ્યવહાર, પ્રસારણ, ઓપ્ટિકલ ઇલેક્ટ્રોનિક્સનો સમાવેશ થાય છે। આ પ્રણાલીના ઉપયોગથી ટેકનોલોજીમાં નવા ક્ષેત્રોનો વિકાસ થાય છે। આ પ્રણાલીના ઉપયોગથી નવા ટેકનોલોજીના નવા ટેકનોલોજીના કારણે અને એ ટેકનોલોજીના ઉપયોગના કારણે નવા ક્ષેત્રોમાં એનો વિકાસ થયેલો જોવા મળે છે। આ તકનીકીનો ઉપયોગ કયા કયા ક્ષેત્રોમાં થાય છે એની આપણે વાત કરીએ તો વેપાર, ચિકિત્સા એટલે કે આરોગ્ય ક્ષેત્રે, પરિવહન એટલે યાતાયાતના સાધનો, અંતરિક્ષ વિજ્ઞાન એટલે કે જેને કહી શકાય અંતરિક્ષનું વિજ્ઞાન, ખગોળીય સાયન્સ જેને કહી શકાય, શિક્ષણ, ઉદ્યોગો, બેંકો, મોટા ઔદ્યોગિક ગ્રુપો, સરકારી કર્મચારીઓ વગેરે વિવિધ ક્ષેત્રોમાં થયેલો જોવા મળે છે। માહિતી સંસાધન અને સંદેશાવ્યવહાર અને ટેકનોલોજી પરિવર્તનનું કેન્દ્રબિંદુ છે,
वर्तमान टेक्नोलॉजी क्रांति की मुख्य विशेषता ज्ञान निष्पादन माहिती संसाधन युक्ति पर ज्ञान અને માહિતી પ્રક્રિયાની વેચની ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિકાસને આધારે પર્સનલ કોમ્પ્યુટર્સ ઇન્ટરનેટ અને સેલ્યુલરનો આવિષ્કાર થયો છે. આ પ્રકારની પ્રણયના આગમનને કારણે ઔદ્યોગિક સમાજમાં યંત્ર વિષયક તકની દરમૂળ વેપારો ફળસ્વરૂપે વર્તમાન આર્થિક પ્રવૃત્તિ મુખ્યત્વે અપ્રત્યક્ષ ઉત્પાદન પ્રભાવિત છે. તેની ઉત્પાદન પ્રક્રિયામાં ज्ञान माहिती अप्रत्यन प्रत्यन बहु अगत्य जी सकिए. आ अंदर उद्योग सेवाओं सेवाओं मुख्य विभागों क्या क्या विभागों व्यापार विषयक सेवाओं परिवहन सेवाओं संचार सेवाओं मनोरंजन सेवाओं वाणिज्य सेवाओं स्वास्थ्य शिक्षण सेवाओं समाज कल्याण सेवाओं नाणाकीय बचतों माटेनी सेवाओं आई आठ प्रकार की सेवाओं के तृतीय प्रवृत्ति मध्य शामिल होती है. आप अभ्यास ये सिवाय एना पछी चतुर्थ प्रवृत्ति नो पण आप अभ्यास कर्यो ने छेल्ले आईटी एटले इन्फॉर्मेशन टेक्नोलॉजी नो पण अभ्यास कर्यो. हवे मित्रों जेटला मुद्दा चढ़ाया छे ए मुद्दाओ तमारे याद राखवाना छे वांचवाना छे अने एना लगता प्रश्नना जवाब तैयार करवाना छे. आ तमारो घरेथी होमवर्क. थैंक यू. जय हिंद.